માતા અને પુત્રના સંબંધોને લાંછન લગાડતો કિસ્સો અમદાવાદ પૂર્વેના ઓઢવ વિસ્તારમાં બહાર આવ્યો છે. મિલકતના ઝઘડામાં પુત્રએ તેની પત્ની સાથે મળી 60 વર્ષીય માતા ઉપર એસિડ છાંટી દીધું છે. ઓઢવની મધુરમ સોસાયટીમાં રહેતા મુકેશ અને તેની પત્નીએ ભેગા મળીને 25 ડિસેમ્બર એટલે કે ક્રિસમસની મધરાત્રિએ પોતાની જ માતા પર એસિડ એટેક કર્યો હતો. બનાવની જાણ થતાં ઓઢવ પોલીસનો કાફલો ઘટના સ્થળ પર દોડી ગયો હતો. પોલીસે આરોપી પુત્ર અને તેની પત્નીની ધરપકડ કરી લીધી છે. આરોપીઓની પૂછપરછમાં જાણવા મળ્યું કે મિલકતના ઝઘડામાં તેમણે આ કૃત્ય કર્યું છે. હાલ તો વૃદ્ધ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. રૂપિયાની લાલચમાં એક પુત્ર પોતાની પત્ની સાથે મળીને માતા પર હુમલો કરવા તૈયાર થઈ ગયો હતો, પણ હવે પતિ પત્ની જેલના સળિયા ગણી રહ્યા છે. ફરિયાદની હકીકત એવી છે કે અત્રેના પોસ્ટર વિસ્તારની મધુરમ સોસાયટીમાં રહેતા દેવકન્યાબેન, ઉંમર વર્ષ 60 વર્ષ છે, તેઓ એવા મતલબની ફરિયાદ લખાવેલ છે કે ગઈ તારીખ 25/12/2021 રાત્રે 12:30 આસપાસ પોતે બાથરૂમ જવા ગયેલા ત્યારે પોતાના ઉપરના માળે રહેતા પોતાના દીકરા મુકેશ તથા એમની પત્ની બંને મળીને પોતાના ઉપર એસિડથી એટેક કર્યો હોય અને જેનાથી પોતાને ઇન્જરી થઈ હોય એવી મતલબની ફરિયાદ લખાયેલ છે. જે બાબતે અત્રેના પોસ્ટમાં ગુનો દાખલ કરી અને બંને આરોપીઓને એરેસ્ટ કરી આગળની કાર્યવાહી ચાલુ છે. વિવાદમાં હાલ પૂરતું એવું જાણવા મળેલ છે કે જેમની બે દુકાનો, મકાન અને અન્ય પ્રોપર્ટીને લઈને ઘણા સમયથી ઝઘડાઓ ચાલુ હોય એ બાબતથી અદાવત રાખીને એ સાંજે પ્રથમ ગાળાગાળી થયેલ, બાદમાં એસિડ એટેક કર્યાનો ફરિયાદીએ આક્ષેપ કર્યો. હા, ફરિયાદી મહિલાને ડાબા હાથના બાવડા ઉપર ઇન્જરી થઈ છે અને પગમાં પણ બળતરા અને થોડી ઇન્જરી છે અને આરોપીને હાલ એરેસ્ટ કરેલ છે. આગળની કાર્યવાહી ચાલુ છે. અને ગુજરાતની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ.